મારા મિત્રો સ્વાગત કરો બધાનું આપણી ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર। તો મિત્રો આજે આપણે જબરદસ્ત એક અત્યારે જે સાયક્લોન ચાલી રહ્યો છે તેની ઉપર જે વાવાઝોડું આવ્યું તેની ઉપર એક નાનકડો વિડીયો એડિટિંગ લઈને આવી ગયા છે। ઠીક છે, આ રીતે જે વિડીયો તમે સ્ક્રીનની અંદર દેખાડો છો આવો વિડીયો તમે જે પણ તમારું શહેર છે તેના નામ ઉપર તમે લખી અને બનાવી શકો, તમારું જે પણ ગામ છે તેના નામ ઉપર। અને 2-3 દિવસથી આપણે વિડીયો નહોતા આવતા કારણ કે આ મોરબીની અંદર જે વાવાઝોડુની સ્થિતિ હતી જેના કારણે લાઇટ પણ નથી અને ઇન્ટરનેટ પણ નહોતું આવ્યું, જેના કારણથી વિડીયો નહોતા આવતા। પણ હવે રેગ્યુલર 2 થી 3 વિડીયો તમને આવી જશે अलग अलग कैटेगरीની અંદર। તો બસ ચેનલ સાથે જોડાઈ દેજો, ચેનલ સબસ્ક્રાઇબ નથી કર્યો સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો અને તમારા આસપાસ પણ વાવાઝોડાની કેવી સ્થિતિ હતી તે નીચે કમેન્ટ કરી અને જણાવજો। તો આનો એક નાનકડો ડેમો જોઈ લો, ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર આપીએ છીએ, તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાં આગળ જઈ તમે ટેલિગ્રામ ચેનલની અંદર જઈ ફૂલ ડેમો છે તે ફૂલ સોંગ સાથે છે તે જોઈ શકશો। बाजार में आवे ईटोड़ा अपनो नो माने। तो डेमोनी તમે જે વિડીયો જોયો છે ને આવો વિડીયો બનાવવા માટે તમારે એક મટીરીયલ લેવાનું રહેશે। તો ઓલ મટીરીયલની અલગ આપીશું, જો તમારો પ્રોજેક્ટ એડ ન થાય તો પણ તમારો વિડીયો બની જશે। બસ વિડીયોને એકવાર થોડોક ધ્યાનથી જોશો તમને બધું સમજાઈ જશે। બધું મટીરીયલ પણ તમને અલગ અલગ આપણે આપ્યું છે, તેથી તમે જો કોઈને ઓલ મટીરીયલ જોતું હોય તો તેને પણ મળી જશે અને પ્રોજેક્ટ પણ આપણે ત્યાં આગળ આપેલો છે। તો સપોઝ આપણે એક પ્રોજેક્ટ એડ કરીશું અને બેકગ્રાઉન્ડની અંદર જે ફોટો છે તે ઓલ મટીરીયલ તમારે ક્યાંથી લેવું તે તમને કહીશું। તો ફૂલ પ્રોજેક્ટ માટે તમારે આજે ગૂગલની અંદર આવવાનું છે, અહીંયા તમારું નામ લખી દેવાનું છે, અલ્પેશ ક્રિએશન 01 લખશો અને સર્ચ કરશો અને ચારની વેબસાઇટ આવશે, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે। અહીંયા આગળ તમે જેવું ક્લિક કરશો આજે તમારી પાસે ખુલીને આવી જશે જે આપણી વેબસાઇટ જેની તમે એક પ્રોજેક્ટ છે તેને એડ કરી શકશો। વેબસાઇટ ખુલી જાય એટલે તમને સાઈડમાં એક નાનકડું સર્ચ કરવા માટેનું આઇકન મળે છે, આ જે આઇકન દેખાડ્યું છે આના પર તમારે ક્લિક કરી દેવાનું છે। અહીંયા આગળ તમારે એક કોડ લખી દેવાનો છે, કોડ છે 05490549। આટલું લખીને તમારે સર્ચ કરવાનું છે। જેવું તમે સર્ચ કરશો નીચે તમને એક ઇમેજ દેખાય છે, એ ઇમેજ ઉપર તમારે ક્લિક કરવાનું છે, જે આવી રીતે એક ઇમેજ આવશે અહીંયા આગળ તમારે ક્લિક કરશો એટલે આ એક પોસ્ટ છે જે ખુલીને આવી છે। આને ઉપરની તરફ કરી અને તમારે થોડું નીચે આવી જવાનું છે, એટલે તમે નીચે આવશો એટલે તમને અહીંયા આગળ જો ફૂલ પ્રોજેક્ટ લખેલું જોવા મળશે અને અહીંયા આગળ નીચે અહીંયા આગળ પણ તમને ઓલ મટીરીયલ લખેલું જોવા મળે છે, ત્યાં આગળ તમે ક્લિક કરશો એટલે ઓલ મટીરીયલની તમારી પાસે ઓપન થઈને આવશે અને આ જે છે ફૂલ પ્રોજેક્ટ છે। તો આના પર તમે ક્લિક કરશો ડાયરેક્ટ અલર્ટ મોશનની અંદર જો આ રીતે આપણો જે ફૂલ પ્રોજેક્ટ છે એડ થઈને આવશે। જો તમારે આ રીતે પ્રોજેક્ટ એડ ન થતો હોય તો પણ આપણે તમને એક ઓલ મટીરીયલ જ્યાંથી આપ્યું છે ઓલ મટીરીયલ તમે એડ કરી નાખો, આખો વિડીયો ત્યાં બનાવી શકશો, તે પણ આપણે તમને હમણાં આગળ બતાવીશું। તો ત્યાંથી જો તો આપણો આ જે પ્રોજેક્ટ છે ત્યાં આગળ આ પ્રમાણે આવી જશે, એ ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી દેવાનું છે, આ પ્રોજેક્ટ આગળ એડ થઈ ગયું। ત્યાર પછી આપણે વાત કરીએ ઓલ મટીરીયલની છે। તો ઓલ મટીરીયલ છે, ઓલ મટીરીયલ તમારે કઈ રીતે લેવાનું છે, તો ઓલ મટીરીયલ લેવા માટે તમને જે આપણે લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપી છે અને અહીંયા આગળ પણ આપણે તમને આપી છે, તો ડિસ્ક્રિપ્શનની અંદર આપણે જે લિંક આપી છે ઓલ મટીરીયલ લેવા માટે મિત્રો છે, તો ખાસ ધ્યાન રાખજો ઓલ મટીરીયલ લેવા માટેની આપણી લિંક છે ડિસ્ક્રિપ્શનની અંદર આપી છે, ત્યાં આગળ તમે જેવું ક્લિક કરશો આ રીતે ખુલીને આવશે। તો પહેલાં આપણો લોગો દેખાય જો પહેલી લાઈનમાં ન આવતો તો તમે ઉપર નીચે કરી શકો છો, પરંતુ આ આપણો જે લોગો છે એડિટર એસી લખેલું આવી રહ્યું છે જે આના પર તમારે ક્લિક કરી દેવાનું છે, તમે જેવું ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ જ પોસ્ટ ખુલીને આવે છે। ઠીક છે, બીજું કોઈ વસ્તુ નહીં આવે, ડાયરેક્ટ આ રીતે એક પોસ્ટ આવી ગઈ અને સેજ ઉપર તરફ કરી તમે થોડુંક નીચે જવાનું છે। ઠીક છે, આવી રીતે તમે થોડાક નીચે આવશો તમને અહીંયા આગળ લખેલું જોવા મળશે નીચે જો ઓલ મટીરીયલ અહીંયા આગળ દેખાડ્યું છે તમને, આ ઓલ મટીરીયલ જે લખેલું છે એના પર તમારે ક્લિક કરવાનું છે। આગળ તમે જેવું ક્લિક કરશો એટલે આગળ તમારું કોઈ પણ ઈમેલ છે તેને સિલેક્ટ કરી અને ઓકેના બટન પર ક્લિક કરવાનું છે, એટલે ગૂગલ ડ્રાઈવનું આખું ફોલ્ડર ઓપન થઈને આવે છે। અહીંયા આગળ તમને ઓલ મટીરીયલ બધું મટીરીયલ મળે છે। ઠીક, આ જે બેકગ્રાઉન્ડનો વિડીયો છે, ત્યાર પછી આ ગ્રીન સ્ક્રીન વિડીયો છે અને આ જે આપણે વરસાદની ઇફેક્ટ છે અને આ જે ફોન્ટ, ઠીક આ ફોન્ટ પણ તમને આગળ આપણે આપી દીધો છે। આ 4 વસ્તુ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે, ત્યાર પછી આવી જવાનું છે અલર્ટ મોશનની અંદર, જેનો પ્રોજેક્ટ એડ થાય તેને ડાયરેક્ટ બેકગ્રાઉન્ડનું અંદર એડ કરશો એટલે તમારું આવી જશે। પરંતુ જેનો પ્રોજેક્ટ એડ નથી થતો તેના માટે તમારે શું કરવાનું છે, આખો વિડીયો આપણે અહીંયા બનાવીશું તો પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે, તમારે અહીં 9.16નો જે રેશિયો છે તે સિલેક્ટ કરી લેવાનું છે અને ક્રિએટ પ્રોજેક્ટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે। ઠીક, આટલું તમે કરશો આ પ્રમાણે તમારી પાસે આપણો બ્લેક પ્રોજેક્ટ આવી ગયો છે। હવે અહીંથી પ્લસના આઇકન પર આપણે ક્લિક કરીશું, જે આપણે તમને 4 વસ્તુ આપી છે તેની ઉપર આખો આપણે વિડીયો બની જશે। અહીંથી મીડિયામાં જવાનું છે, હવે જે આપણે તમને વસ્તુ આપેલી છે તે તમારે આગળ એડ કરવાની છે, તો અહીંથી આપણે જે ફોલ્ડરની અંદર આવી છે તેની અંદર જશું અને અહીંયાથી જે સૌપ્રથમ આપણે જે બેકગ્રાઉન્ડ વાળો વિડીયો છે આને આપણે એડ કરી દઈશું। આ પ્રમાણે બેકગ્રાઉન્ડ વાળો તમે વિડીયો એડ કરશો એટલે એની અંદર બધી ઇફેક્ટ આપણે છે બનાવી અને અહીં આગળ એડ કરી દઈશું આ બેકગ્રાઉન્ડ વાળા વિડીયોની અંદર જ, તમને બધી ઇફેક્ટ આ રીતે આખી બેકગ્રાઉન્ડની અંદર આવી જશે। ઠીક છે, આ વિડીયો તમારે કઈ રીતે લેવો તે આપણે તમને હમણાં બતાવ્યું છે। ઠીક,
ઓલ મટીરિયલની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે અને જે આપણી વેબસાઇટ છે ત્યાં આગળ પણ તમને મળી જશે અને ટેલિગ્રામ ચેનલની અંદર પણ તમને ઓલ મટીરિયલની લિંક મળી જશે મિત્રો. હવે અહીં આગળ જો આ રીતે આપણે આવી ગયું છે, આની ઉપર આપણે એક નામ લખવાનું છે. તો નામ લખવા માટે આપણે પ્લસના આઇકન પર ક્લિક કરવાનું છે. ત્યાંથી જોવાનું છે ફોન્ટ આ જે ટેક્સ્ટ લખ્યું છે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે જે તમારે અહીં આગળ સિટી છે, ગામ છે, તેનું નામ લખી દેવાનું છે. આપણે આવી રીતે જો મોરબીમાં રહું છું તો મોરબીનું નામ લખી દીધું છે. ત્યાર પછી તમારે ફોન્ટ એડ કરવાનું. તો ફોન્ટ આપણે તમને ઓલ મટીરિયલની અંદર આપ્યું છે કે આ જંગલ અર્બન જે ફોન્ટ છે એને સિલેક્ટ કરી લેવાનું છે. ફોન્ટ તમારે એડ કરવો તો આ જે ઓલ ફોન્ટ છે એના પર તમે ક્લિક કરી શકો છો. ત્યાર પછી તમને 3 લાઈન આવશે, આ 3 લાઈન ઉપર ક્લિક કરી ઇનપુટ ફોન્ટ ઉપર તમે ક્લિક કરશો તમારી ગેલેરી ઓપન થઈને આવી જાય કે ફાઇલ મેનેજર ઓપન થઈને આવશે અને ત્યાંથી ડાઉનલોડ ફોલ્ડરની અંદર જઈ અને તમે જે અર્બન ફોન્ટ છે તેને એડ કરી શકો છો. ત્યાંથી આપણે જે ફોન્ટ તેને સિલેક્ટ કરી લીધો છે. હવે આ જે કલર છે એની જગ્યાએ તમારે વ્હાઇટ કલર લઈ લેવાનો છે. આ રીતે વ્હાઇટ કલર આવી ગયું છે. આ જે એરો છે એના પર તમે ક્લિક કરી અને જે વચ્ચેનું જે આવી રીતે આવશે, જે વચ્ચે આવી ગયું સિલેક્ટ કરેલું તેને લેવાનું છે. અને આજે આ સાઇઝ છે તમારે જેટલી પર રાખ્યું હોય તેમાં આવી રીતે નાની મોટી કરી આગળ સાઇઝ છે તેને સિલેક્ટ કરી આપણે એટલી સાઇઝ રાખી દીધી છે. હવે જો આ રીતે તમારે થઈ જાય તો આ જે ટપકું છે આને તમારે આવી રીતે ખેંચવાનું છે એટલે આખી લાઇનમાં તમારું નામ આવી જશે. ઠીક, આ જે ટપકું છે તેને ત્યાર પછી અહીંથી તમારે રાઇટના આઇકન પર ક્લિક કરવાનું છે. આ રીતે ઓપ્શન આવશે તેમાં મૂવ ટ્રાન્સફરનો જે ઓપ્શન છે એમાં જવાનું છે. આ જે વચ્ચેનું તમે આઇકન દેખાડ્યું છે રોટેશન વાળું એના પર ક્લિક કરવાનું છે અને આ બટન છે આને તમારે નીચેની તરફ 90 સુધી લઈ જવાનું છે. 90 સુધી લાવી ગયા. હવે આ જે નામ છે આ નામને તમારે આવી થોડું નીચેની તરફ લાવી અને અહીં આગળ તમારે રાખી જવાનું છે. આજે આપણે ઘર છે અને આ બાજુ જે નાળિયેરનું પેડ છે તે બેની વચ્ચે આપણે રાખી દીધું છે. બસ એટલું તમારે કરી દેવાનું છે. ત્યાર પછી હવે તમારે આવી જવાનું છે આ પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું છે. અહીંથી જવાનું છે મીડિયાની અંદર. મીડિયાની અંદર જઈ અહીં આગળ તમને જો આ રીતે એક વરસાદની ઇફેક્ટ વાળો આપણે વિડીયો આપ્યો છે તે તમારે લઈ લેવાનું છે. આ રીતે આવી જશે. હવે તમારે શું કરવાનું છે, આ જે વિડીયો છે એના પર ક્લિક કરી દેવાનું છે અને અહીં તમારે જવાનું છે બિલ્ડિંગ એન્ડ ઓપેસિટી. એના પર ક્લિક કરી લાઇટ અને સ્ક્રીન જે બીજા નંબરનું જે ઓપ્શન દેખાડ્યું છે એના પર ક્લિક કરવાનું છે અને તમને સ્ક્રીનનો ઓપ્શન મળશે આના પર ક્લિક કરી દેવાનું છે એટલે વરસાદની ઇફેક્ટ અહીં આગળ એડ થઈ છે. ત્યાર પછી હવે તમારે અહીં એક વાવાઝોડાવાળી જે ઇફેક્ટ લેવાની છે તેના માટે આ પ્લસના ઉપર ક્લિક કરવાનું છે. અહીંથી જવાનું છે મીડિયાની અંદર. મીડિયાની અંદર તમે જશો એટલે તમારે જે પણ ડાઉનલોડ ફોલ્ડરની અંદર આ વિડીયો આવ્યો છે તેમાં તમારે જવાનું છે. અહીંથી આપણે ડાઉનલોડ ફોલ્ડરની અંદર જઈશું અને જે આપણે આ રીતે લઈ લઈશું. ઠીક, આ રીતે આપણો વિડીયો આવી ગયો છે. હવે આ વિડીયોને તમારે અહીંથી આવી રીતે ક્લિક કરવાનું છે, રોટેશનમાં જવાનું છે અને જે રોટેશનનું આઇકન છે એના પર ક્લિક કરી આને નીચેની તરફ 90 સુધી લઈ જવાનું છે. ત્યાર પછી એના પર સિલેક્ટ કરી લેવાનું છે અને આ જે બટન છે અહીં તમારે આને આવી રીતે મોટું કરવાનું છે. ત્યાર પછી નીચેની તરફ લઈ જવાનું છે. અહીંથી હવે તમે જવાનું છે ઇફેક્ટની અંદર અને પ્લસ ઇફેક્ટમાં તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી ઉપર તમને જો ક્રોમાકીનો ઓપ્શન મળશે, પહેલો છે આ બીજા નંબર, આના પર ક્લિક કરી દેવાનું છે. આ ક્રોમાકી આવી ગયું. સ્ટાન્ડર્ડ સેટિંગ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ઠીક છે, આ રીતે તમારે ગ્રીન કલર નીચે દેખાઈ રહ્યું છે તેને નીકાળવા માટે તમને આગળ 2 લાઈન દેખાડી છે. આ જે પહેલી લાઈન છે અને આ બાજુ તમારે ખેંચવાની છે, એની પ્લસ કરવાની છે. નીચેથી ગ્રીન કલર રિમૂવ થશે. ત્યાર પછી આ નીચેની જે લાઈન છે તેને પણ તમારે તે જ રીતે આવી રીતે ખેંચવાની છે. ઠીક છે, આ રીતે તમારે ગ્રીન લાઇનને અને ઉપરની લાઇનને બે મેનેજ કરી અને અહીં આગળ તમારે આને સેટ કરવાનું છે. ગ્રીન કલર જેટલું પણ રિમૂવ થશે તેટલું તમારે અહીંથી કોશિશ કરી અને તેને રિમૂવ કરવાનું છે. ઠીક છે, તો આ પ્રમાણે આપણે અહીંથી ગ્રીન કલર રિમૂવ કરી દઈશું. ત્યાર પછી હવે તેને સેટ કરવાનું છે. તો સેટ કરવા માટે આપણે એના ઉપર ક્લિક કરીશું, એ સેજ મોટું કરીશું. ઠીક છે, આ વાવાઝોડાવાળી જે ઇફેક્ટ છે તેને આપણે અહીંથી મોટી કરીશું અને સેજ નીચેની તરફ લઈ લીધી. આ પ્રમાણે આપણે નામની ઉપર બરોબર આવી જાય તે પ્રમાણે આપણે અહીં આગળ રાખી દઈએ છીએ. જે આવી રીતે તમે નાનું મોટું કરી છે આને સેટ કરવાનું છે. ત્યાર પછી તમારે અહીંથી વિડીયોને પ્લે કરવાનું છે. જો આ પ્રમાણે આપણી ઇફેક્ટ છે એ સેટ થઈને આવી જશે. રેડી. હવે એકવાર તમારે આગળ પણ આ ઇફેક્ટ છે તેને પેસ્ટ કરવાની છે. ત્યાંથી તમારે કોપી કરી લેવાનું છે. વિડીયોની અંદર આગળ આવવાનું છે. અહીંથી તમારે આવી રીતે છે 15 સેકન્ડ સુધી, 17 સેકન્ડ આવી રીતે એકવાર અહીંયા આગળ તમારે પેસ્ટ કરી દેવાનું છે એટલે વિડીયોને એન્ડ રીતે લંબાઈને આવી જશે. ત્યાર પછી તમારું મ્યુઝિક લેવાનું છે. તો મ્યુઝિક માટે તમે કોઈ પણ મ્યુઝિક લઈ શકો છો. આપણે જે લીધું છે વાવાઝોડાવાળું ગીત તે તમને યુટ્યુબની અંદર મળે છે, ત્યાંથી મ્યુઝિક લઈ શકો છો. અને તમારે જોતું હોય તો ટેલિગ્રામનો જે ડેમો છે તેને તમે એડ કરી અને તેને પણ આગળ મ્યુઝિકની અંદર એડ કરી શકશો. તો પ્લસના આઇકન પર ક્લિક કરી એનાથી ઓડિયોમાં જવાનું છે અને તમારે જે પણ તમારી પાસે મ્યુઝિક છે બસ તે તમારે સિલેક્ટ કરીને લઈ લેવાનું છે. આ રીતે તમારું મ્યુઝિક આગળ આવી જશે. હવે જે આપણે નામ લખ્યું હતું, જે આ જે નામવાળી લાઈન તમે જોઈ શકો, આને આપણે એન્ડ સુધી લંબાવવાની છે. એન્ડ સુધી આવી જવાનું છે. આ નામ છે તેના પર ક્લિક કરી આ એરો પર ક્લિક કરવાનું છે. નામ આપણું એન્ડ સુધી લંબાઈને આવી જશે. ઠીક, આ રીતે. ઠીક, તો આ રીતે તમે કરશો એટલે તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ જશે. બાકી તમારે કાંઈ પણ કરવાની જરૂર નથી. ઠીક, પ્રોજેક્ટ એડ ન થાય તો પણ તમારો વિડીયો બની જશે. વિડીયો તમે જોયો છે તો તમને આવડી ગયું છે. જો આપણે આવડી ગયું છે તમને અને બનાવવાની રીત તમને સારી લાગી હોય તો બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, ઘંટીનું આઇકન દબાવી દો અને ચેનલ સાથે
જોડાઈ જાઓ. આપણે દરરોજ આવી રીતે સાવ સિમ્પલ તમને બનાવતા શીખવાડીએ છીએ. મળશું એક નવા વિડીયોની અંદર. ત્યાં ગુડ બાય.